નમસ્કાર મિત્રો, હું છું મહેન્દ્રાટ ઠાકોર। મિત્રો, એસવી સ્ટુડિયો રાંચરડાના સંગીતકાર જેઓએ ઘણા બધા સુપરહિટ ગીતોમાં સંગીત આપ્યું છે। હાલમાં બે ગીતોએ ખૂબ જ ધૂમ મચાવી છે। જો ગુજરાતની વાત કરીએ તો માટલા ઉપર માટલું, અને જો દેશની વાત કરીએ તો ચાંદવાલા મુખડા। જેમ કે બીજા ગીતોની વાત કરીએ તો મારું વાવાઝોડું, મર્દોવાલા એરિયા, અને આ બધા ગીતોને લોકોએ ખૂબ જ પસંદ કર્યા છે। તો મિત્રો, સંગીતકાર સુનિલ ઠાકોરના જન્મદિવસ ઉપર અમિત ઠાકોર, જેઓ પોતે સિંગર છે અને લેખક પણ છે, જેઓએ એસવી સ્ટુડિયો રાંચરડાના સંગીતકાર સુનિલ ઠાકોરના જન્મદિવસ ઉપર ભેટ આપવા માટે સુનિલ ઠાકોરનું પેઇન્ટિંગ બનાવડાવ્યું છે। તો મિત્રો, આપણે જોઈશું આ પેઇન્ટિંગ કેવું બન્યું છે અને કઈ રીતે બન્યું છે। નમસ્કાર મિત્રો, મહેન્દ્ર મેડ બાય પ્રોજેક્ટ ચેનલમાં તમારું સ્વાગત છે। Wish you very thank you so much. Happy birthday. खूप जीवन खूप प्रगती करो। Thank you. Oh. So much, all of you. Birthday gift. नहीं મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અને બેલ આઇકન પ્રેસ જરૂર કરજો, કેમ કે અમારા વિડીયો તમારા સુધી પહોંચે સૌથી પહેલા। વંદે માતરમ।